એટલા માટે બીકોઝ આની અંદર ફિક્સ જ કે ઇન્સર્ટ કરવા ના શેર પ્રેફરન્સ હું સમજાવી દઉં છું. શેર પ્રેફરન્સ શાના માટે યુઝ થતું હતું કે જ્યારે તમારે કોઈ સિંગલ ડેટા સ્ટોર કરાવવા હોય તો તમે શેર પ્રેફરન્સનો યુઝ કરો. જો તમારે બહુ બધો ડેટા સ્ટોર કરાવવો હોય ઓકે તો એના માટે તમારે યુઝ કરવાનું છે SQLite. બરાબર, SQLite એક ટાઈપનો લોકલ ડેટાબેઝ છે. ઓકે, SQLite એકચ્યુઅલી એને SQLite જ કહેવાય, ફ્લટરમાં એને SQLite કહેવાય, બાકી નોર્મલી અમે એન્ડ્રોઈડમાં કામ કરીએ તો એને SQLite જ કહેવાય. ઓકે, સો લોકલ ડેટાબેઝનો મતલબ શું થાય કે જ્યારે યુઝરના ફોનની અંદર તમારે બહુ બધો ડેટા સ્ટોર કરવો હોય તો SQLite યુઝ કરી લેવાનું. ઓકે, હવે આટલે એક વર્ડ આવ્યો ડેટાબેઝ. ઓકે, ડેટાબેઝ એકચ્યુઅલી એક ટાઈપનું સ્ટોરેજ કહેવાય કે જ્યાં બધો ડેટા સ્ટોર થાય. ઓકે, સો ડેટાબેઝની અંદર આવે ટેબલ્સ. તમે એક ડેટાબેઝની અંદર મલ્ટિપલ ટેબલ્સ બનાવી શકો અને એની અંદર તમારો બધો ડેટા સ્ટોર થાય. ફોર એક્ઝામ્પલ, તમે સ્કૂલ માટે એક એપ બનાવો છો તો મારે બધા સ્ટુડન્ટના ડેટા સ્ટોર કરવા પડશે. સો નેમ, કોન્ટેક્ટ, રોલ નંબર, નેમ, કોન્ટેક્ટ. તો આ રીતે તમે એક સ્ટુડન્ટનું ટેબલ બનાવી શકો અને એ સ્ટુડન્ટના ટેબલમાં આ રીતે બધો ડેટા સ્ટોર કરાવી શકો. ઓકે, સેમ રીતે ટીચરનું તમે ટેબલ બનાવો અને ટીચરના ટેબલમાં તમે ટીચર નેમ, ટીચરનું કોન્ટેક્ટ નંબર ને ઈમેલ આઈડી આ રીતે તમે બધો ડેટા સ્ટોર કરાવી શકો. ઓકે, આવું ઘણી એપ્લિકેશનની અંદર યુઝ થાય. ક્યાં? ના, એ મેસેજ તો તમને કોઈ મોકલે ત્યારે એ ઓનલાઈન આવતો હશે, બટ પછી જેવો મેસેજ તમારા ફોનમાં આવી જાય ને એટલે વોટ્સઅપ વાળા શું કરે કે તમારો ડેટા જે મેસેજ આવ્યો એ તમારા ફોન મેમરીમાં સ્ટોર કરી દે. એટલે ભલે તમારું ઇન્ટરનેટ કનેક્ટ નહીં હોય તો પણ તમે બધા મેસેજ વાંચી શકો. સો એને ખાલી લોજિક એટલું લખેલું હશે કે જો ઇન્ટરનેટ નહીં હોય તો જે બધો ડેટા છે એ લોકલ ડેટાબેઝમાંથી લાવીને બતાવી દેવાનો, શો કરી દેવાનો, આ રીતે હોય. ઓકે, ચાલો. સો આજે આપણે શીખીએ કે કઈ રીતે તમે આ એડ પ્રોડક્ટ બનાવેલું છે કે આ જે મારો પ્રોડક્ટનો ડેટા છે એ ડેટાબેઝની અંદર સ્ટોર કરવો છે. ઓકે, ચાલો સમજજો. ઓકે, આઈ આખું વસ્તુ ક્યાં છે? SQLite પ્રોડક્ટ. ઓકે, આ એડ પ્રોડક્ટ છે. બરાબર, હવે જેવું એડ પર ક્લિક કરે તો આપણે શું કરવાનું છે? પેલા કંટ્રોલરથી બધી કંટ્રોલર બનાવી. ઓકે, ના, કંટ્રોલર આપણને ડેટા એક્સેસ કરવા માટે જોઈશે. ટેક્સ્ટ એડિટિંગ કંટ્રોલર, નેમ, પછી ડિસ્ક્રિપ્શન, ક્વોન્ટિટી નાખી છે ને નેમ, ક્વોન્ટિટી, આર પ્રાઇસ, રેગ્યુલર પ્રાઇસ અને એસ પ્રાઇસ. ચલો, ઓબ્વિયસલી એટલે આપણે કંટ્રોલર અસાઇન કરી દઈએ. નેમ, ક્વોન્ટિટી, રેગ્યુલર પ્રાઇસ અને એસ પ્રાઇસ. ઓકે, ચાલો બધી વેલ્યુ આપણે એક્સેસ કરી લઈએ. લાઈક નેમ ઇક્વલ્સ ટુ અંડરસ્કોર નેમ ડોટ ટેક્સ્ટ ડોટ ટુ સ્ટ્રીંગ, ક્વોન્ટિટી, એસ આર પ્રાઇસ અને એસ પ્રાઇસ. ઓકે, આ શું કર્યું? જસ્ટ ખાલી ટેક્સ્ટ બોક્સની વેલ્યુ એક્સેસ કરેલી છે જે તમે બહુ આગળ બહુ વાર આ વસ્તુ કરેલી જ હશે. હવે ચાલો બધી વેલ્યુઝ તમને મળી. હવે આ જે બધી વેલ્યુ છે, આ જે બધા પ્રોડક્ટનો ડેટા છે મારે ડેટાબેઝની અંદર સ્ટોર કરવાનો છે. સો પહેલા તો ડેટાબેઝ બનાવવો પડશે, પછી ટેબલ્સ બનાવવો પડશે અને પછી ઇન્સર્ટ કરવું. બરાબર, ચાલો. સો હવે જોજો આ આખી એક પ્રોસેસ છે. બરાબર, ડેટાબેઝને ઇન્સર્ટ કરવા માટે થોડા સ્ટેપ્સ છે, એ સ્ટેપ્સ આપણે ફોલો કરીએ. ઓકે, સો જ્યારે પણ તમારે SQLite યુઝ કરવું હોય તો એ ફ્લટરમાં ઇનબિલ્ટ નથી, તમારે એની અલગથી પેકેજ ઇન્સ્ટોલ કરવું પડે. ઓકે, ચાલો. સો આપણે આમાં સર્ચ કરીએ SQLite ઇન ફ્લટર. ઓકે, તો ઇન્સ્ટોલિંગમાં જાઓ, SQLite એટલે આપણે SQLite. અને એક બીજું વસ્તુ પણ તમારે જોઈશે અને એ છે પાથ પ્રોવાઈડર. આનું શું જરૂર છે તો હું સમજાવીશ તમને. ઓકે, સો SQLite માટે તમને બે પેકેજની જરૂર પડે. આ જોઈશે, આ પણ ડિપેન્ડ કરે. તમારી એપ્લિકેશન જો ઓનલાઈન જ ચાલવાની છે તો એમાં SQLite આવે પણ નહીં પણ
ઓનલાઈન મતલબ આ જે બધો ડેટા છે તે તમારે ફોનમાં નથી સ્ટોર કરવાનો. હા, એમાં એનો બધો ઓનલાઈન ડેટા સ્ટોર થઈ ગયો. એ ઓફલાઈન તમે ઓનલાઈન જ ચાલે. તો એનો મતલબ કે ડેટા તમારા આમાં નહીં હશે, એ લોકોના સર્વર પર બધું હશે, બધું ઓનલાઈન ચાલે. બટ ફેસબુક બંને યુઝ કરે, વોટ્સઅપ બંને યુઝ કરે, ઓનલાઈન પણ અને લોકલ પણ. કેમ કે વોટ્સઅપના ડેટા તમે ઇન્ટરનેટ કનેક્ટ નહીં હોય તો પણ વાંચી શકો, ફેસબુકના નહીં આવે, વોટ્સઅપના આવે. હવે ચાલો, સો આ પબજી એડ કર્યું આપણે. ચલો, સો હવે આપણે સમજવું કે આપણે કરવાનું શું છે કે જ્યારે એડ બટન પર ક્લિક કરો, મતલબ આટલે જ્યારે તમે ક્લિક કર્યું આટલે મારે ઇન્સર્ટનું કોડિંગ કરવાનું છે, ડેટાબેઝમાં ઇન્સર્ટ કરાવવાનું છે. હવે ડેટાબેઝનું જે કોડિંગ હશે એ એકચ્યુઅલી જોવા જાવ તો તમે 4 સ્ક્રીનમાં યુઝ કરવાના છે. સો મતલબ શું થયો કે ડેટાબેઝનું કોડિંગ મલ્ટિપલ સ્ક્રીનમાં રિપીટ થવાનું છે. તો જો મલ્ટિપલ સ્ક્રીનમાં રિપીટ થવાનું જ છે તો આપણે બધું કોડિંગ શું કામ લખીએ? આપણે એ બધું કોડિંગ એક અલગ ફાઇલમાં જ લખીએ, ત્યાંથી ખાલી કોલ કર્યા કરશું, પેલું સીએસએસ ની જેવું કે સીએસએસ ની ફાઇલ સેપરેટ બનાવી દીધી, પછી એને જે પેજમાં કોલ કરવું હોય એટલે કરી દીધું. ઓકે, સો સેમ રીતે એના માટે આપણે આટલે પહેલા એક ડિરેક્ટરી બનાવી દઈએ. ડિરેક્ટરીનું નામ આપીએ હેલ્પર્સ ફોલ્ડર બનાવ્યું. ફોલ્ડર એટલે આપણે એક ફોલ્ડર ક્રિએટ કરીએ, એને ડિરેક્ટરી કહેવાય. ઓકે, સો લીવની ખાલી એ ફાઇલને સેપરેટ રાખવા કે આ તમારી સ્ક્રીન અલગ અને પેલી ફાઇલ અલગ એમ. સો હેલ્પ એની અંદર આપણે એક ફાઇલ ક્રિએટ કરીએ જે બધું ડેટાબેઝનું હેન્ડલ કરશે. સો ડેટાબેઝ હેન્ડલર આવું એક ફાઇલ બનાવી. એનો મતલબ શું થાય? બધું ડેટાબેઝનું કોડિંગ હું આટલે કરાવ, આટલેથી ખાલી આટલે કોલ કર્યા કરવા. બરાબર, ચાલો. સો ક્લાસ ડેટાબેઝ હેન્ડલર. ના, આમાં આ સ્ક્રીન થોડી છે, ફાઇલ છે ખાલી, જેમ ડોટ ડેટાબેઝનું કોડિંગ હેન્ડલ કરશે આ ફાઇલ. ઓકે, ચાલો. સો આટલે આપણે એક મેથડ બનાવી દઈએ એડ પ્રોડક્ટ. ઓકે, આ રીતે પછી આપણે વ્યૂ પ્રોડક્ટ, એડ એમ્પ્લોયી બધી વસ્તુની મેથડ આટલે ક્રિએટ કરી નાખશું. પછી એ મેથડ ખાલી આટલે કોલ કરવા. ચલો, એ મેથડ કોલ કરવી હોય તો આટલે સી પ્લસ પ્લસનો એક નાનો કન્સેપ્ટ આવશે. કોઈ પણ ક્લાસની જો તમારે મેથડ કોઈ બીજા ક્લાસમાં કોલ કરવી હોય તો પહેલા એ ક્લાસનો ઓબ્જેક્ટ બનાવવો પડે. સો ડેટાબેઝ હેન્ડલર ઓબ્જેક્ટ ઇક્વલ્સ ટુ ન્યૂ ડેટાબેઝ હેન્ડલર. ઓકે, સો આ પર્ટિક્યુલર મેં ડેટાબેઝ હેન્ડલરનો ઓબ્જેક્ટ બનાવ્યો અને એ ઓબ્જેક્ટના બેઝિસ પર તમે કોઈ મેથડ કોલ કરાવી શકો. એટલે જેવું બટન ક્લિક થયું બધી વેલ્યુ એક્સેસ થઈ, ડેટાબેઝ હેન્ડલરની એડ પ્રોડક્ટ નામની મેથડ કોલ થઈ એટલે હવે આટલે આવી ગયા. ઓકે, આ વસ્તુ સમજજો કે આ ક્લાસમાંથી કઈ રીતે મેથડ કોલ કરી. મેથડ કોલ કરી એનો મતલબ શું થયો કે હવે આ લાઈન પર જેવું આવશે ને તો બધું કોડિંગ શિફ્ટ થઈ જશે આટલે. એનો મતલબ કે હવે આટલે જે પણ લખેલું હશે તે બધું એક્ઝિક્યુટ થવાનું સ્ટાર્ટ થશે. સી, આપણે પ્રિન્ટ એફ કરીને જોઈ લઈએ, પ્રિન્ટ કરીને જોઈ લઈએ કે આ કોલ થાય છે, એડ પ્રોડક્ટ કોલ. ખાલી જોઈએ કે આટલી મેથડ જેવું બટન પર ક્લિક કરે એટલે આ મેથડ કોલ થાય છે. લોકો નથી આના જ ના એરો પોઈન્ટ ના કઈ ઉપરથી કરે. ઓકે,
એમ જ લખી દો. So, call. તો એનો મતલબ કે આ મેથડ તો કોલ થાય છે. ચાલો હવે આટલે આપણે ઇન્સર્ટ નું આખું કોડિંગ લખશું. ડેટા ઇન્સર્ટ ક્યાં કરવાના છે? ડેટાબેઝ. સો પહેલા ડેટાબેઝ તો બનાવવો પડશે. ઓકે, તો ડેટાબેઝ મારે બહુ બધી મેથડ્સ માં બનાવવાનો આવશે. તો એના માટે હું એક મેથડ અલગ બનાવી ક્રિએટ ડીબી ની અંદર હું ડેટાબેઝ ક્રિએટ કરીશ. ક્રિએટ ડીબી નામની એક બીજી મેથડ બનાવી. અવાજ ઓછો કરજો. ચાલો તો એસિંક આગળ મેં કરાવ્યું ને. હા, બેકગ્રાઉન્ડ નું કોડિંગ એક્ઝિક્યુટ કરવાનું. SQLite પણ એસિંક માં જ ચાલે. ઓકે, હા, એ સેમ વસ્તુ જાણી રહ્યો છે કે આ મેથડમાં આપણે પેલો અવેઇટ વાળો બેકગ્રાઉન્ડ વાળો કોડ કરવાના છે. ઓકે, તો શું થયું? જેવું એડ પર ક્લિક કર્યું એટલે એડ પ્રોડક્ટ કોલ થઈ. એડ પ્રોડક્ટ પાછું આ ક્રિએટ ડીબી કોલ કરે છે. આ વસ્તુ આટલેથી આપણે ડેટાબેઝ બનાવશું. તો પહેલા આપણે એક ડેટાબેઝ નો ઓબ્જેક્ટ બનાવી દઈએ, ડેટાબેઝ ડીબી. ઓકે, હવે જો ડેટાબેઝ ક્યારે ક્રિએટ કરવાનો છે? જો એ ઓલરેડી ક્રિએટેડ નહીં હોય તો. બરાબર, જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ ક્લિક કરશો ત્યારે ડેટાબેઝ ક્રિએટ નહીં હશે, પછી તો ડેટાબેઝ ક્રિએટ થઈ જશે. તો એટલે આપણે કોડિંગ એવું લખીએ કે ઇફ ડીબી નોટ ઇક્વલ્સ ટુ નલ, એનો મતલબ કે જો ડેટાબેઝ ઓલરેડી બની ગયેલો છે તો આટલેથી ડેટાબેઝને રિટર્ન કરો. હા, નલ ઇક્વલ્સ ટુ નલ એટલે તો એનો મતલબ કે ડેટાબેઝ નથી. આમે લખ્યું છે નોટ ઇક્વલ્સ ટુ, એનો મતલબ કે ડેટાબેઝ ઓલરેડી બની ગયેલો છે. બરાબર, ઓકે, ચાલો આપણે ઉલટું કરીએ. જો ડેટાબેઝ નલ હોય તો એનો મતલબ કે ડેટાબેઝ હજુ બન્યો નથી. એલ્સ ડેટાબેઝ ઓલરેડી બની ગયેલો છે. જો ઓલરેડી બની ગયેલો છે તો આટલેથી ડેટાબેઝને રિટર્ન કરો. ઓકે, ચાલો. અને જો ડેટાબેઝ નલ છે એનો મતલબ કે હજુ ફોન મેમરીમાં ડેટાબેઝ નથી બન્યું. ઓકે, સો ડેટાબેઝ નલ છે એનો મતલબ કે ડેટાબેઝ નોટ એક્ઝિસ્ટ, હજી ડેટાબેઝ નથી બનેલો. ઓકે, સો આપણે પહેલા ડેટાબેઝ ક્રિએટ કરવાનું કોડિંગ કર્યું. આ સમજો હા બધા સ્ટેપ. હજી તો એડ નું તો કોઈ કોડિંગ આવ્યું જ નથી. હજી તો આપણે ડેટાબેઝ ક્રિએટ કરીએ, ડેટાબેઝ બનાવવાનો છે, પછી એમાં એડ થશે. ચાલો, સો ડેટાબેઝ ક્રિએટ. હવે ડેટાબેઝ ક્યાં ક્રિએટ કરવાનો? ફોન મેમરીમાં ક્રિએટ કરવાનો. એના માટે કઈ જગ્યાએ ડેટાબેઝ તમારા ફોન મેમરીમાં પણ કઈ જગ્યાએ ક્રિએટ કરવાનો છે? તો એના માટે એક ડિરેક્ટરી આપણે લઈ લઈએ. ડિરેક્ટરી એટલે ફોલ્ડર. dir equals to await get application document directory. get application document directory આ મેથડ તમારી એપ જ્યાં ઇન્સ્ટોલ થયેલી હશે, જે ફોલ્ડરમાં ઇન્સ્ટોલ થયેલી હશે એ ફોલ્ડર આપી દેશે. બીકોઝ આપણે ડેટાબેઝ ત્યાં જ ક્રિએટ કરવો પડે. ઓકે, ચાલો હવે આટલે એક આપણે વેરિયેબલ લઈએ, સ્ટ્રિંગ પાથ ઇક્વલ્સ ટુ જોઈન ડિરેક્ટરી ડોટ પાથ, એટલે જે ડિરેક્ટરી આપણને મળી એનો પાથ આખો, અને ત્યાં આપણે શોપ ડીબી નામનો ડેટાબેઝ બનાવવાનો છે. ઓકે, આ જોઈન જે છે એના માટે એક ઇમ્પોર્ટ અલગથી કરવું પડશે, એ છે પાથ. ઓકે, નીકળી ગઈ. તો આનાથી આપણે ડિરેક્ટરી કે ક્યાં ડેટાબેઝ બનાવવાનો છે, તો ડિરેક્ટરી ડોટ પાથ, ડિરેક્ટરીનો પાથ લીધો અને ત્યાં શોપ ડીબી નામનો આપણે ડેટાબેઝ બનાવી દીધો. ડેટાબેઝનો આ તો ખાલી ડેટાબેઝનો પાથ મળ્યો, હજુ ડેટાબેઝ ક્રિએટ નથી થયો. ઓકે, સો વેર ડીબી ઇક્વલ્સ ટુ અવેઇટ ઓપન ડેટાબેઝ. આ પર્ટિક્યુલર મેથડથી ડેટાબેઝ ક્રિએટ થાય. ઓકે, સો આની અંદર શું પેરામીટર છે? ફર્સ્ટ પેરામીટર પાથ, આ પાથ. ઓકે, સેકન્ડ પેરામીટર તમારા ડેટાબેઝનું વર્ઝન શું છે? સો વર્ઝન 1 એટલે હજુ તો આપણે પહેલી વાર ડેટાબેઝ ક્રિએટ કરીએ છીએ ને, તો 1 જ, આ ઓલવેઝ 1 જ. ઓકે, ધેન ફોર આટલે એક પેરામીટર છે, લાસ્ટ પેરામીટર, એ છે ઓન ક્રિએટ, કે તમારો ડેટાબેઝ ક્રિએટ થઈ જાય પછી શું કરવાનું છે.
બરાબર. તો પછી આપણે શું કરવાના છે, ટેબલ્સ બનાવવાના છે. ના, ટેબલ્સ બનાવવાના, ડેટાબેઝ, અને ડેટાબેઝની અંદર મલ્ટિપલ ટેબલ્સ આવે. લાઈક આની અંદર આપણે જોયું કે સ્કૂલ નામનો ડેટાબેઝ, એમાં બે ટેબલ, ટીચરનું ટેબલ અને સ્ટુડન્ટનું ટેબલ. બરાબર. સો ઓન ક્રિએટ, હવે આપણે શું કરવાનું છે કે જો ડેટાબેઝ બની ગયો, આટલેથી રિટર્ન ડીબી કરી દીધું. જો ડેટાબેઝ બની ગયો પછી શું કરવું છે, પછી મારે શું ક્રિએટ કરવા છે, ટેબલ ક્રિએટ કરવા છે. તો ક્રિએટ ટેબલ, આના માટે પાછી આપણે એક અલગ મેથડ બનાવશું. હા, મેથડનું નામ. ઓકે. આની અંદર પેરામીટર્સ આવે ડેટાબેઝ ડીબી અને ઇન્ટીજર વર્ઝન. સી પાછું એકવાર રિપીટ કરીએ આપણે. વર્ઝન આની અંદર પેરામીટર જ છે. હા, આટલે 1 લખ્યો, આટલે ઇન્ટીજર જ આવે. ઓકે, ઇન્ટીજર એટલે નંબર્સ જ તમે સ્ટોર કરાવી શકો. જો પાછું એકવાર રિપીટ કરીએ. જેવું તમે બટન પર ક્લિક કર્યું એટલે એડ પ્રોડક્ટ કોલ થાય. એડ પ્રોડક્ટમાં ક્રિએટ ડીબી કોલ કરી. ક્રિએટ ડીબીમાં આપણે એવું કોડિંગ કર્યું કે જો ડેટાબેઝ નલ હોય, મતલબ ડેટાબેઝ હજી નથી બન્યો, તો ડેટાબેઝ ક્રિએટ કરો, અને જો ઓલરેડી ડેટાબેઝ બનેલો હોય તો ડેટાબેઝને રિટર્ન કરો. ડેટાબેઝ ક્રિએટ કરવા માટે આપણે પહેલા ડિરેક્ટરી લીધી. એ ડિરેક્ટરી પર જઈને આપણે એક ડેટાબેઝ બનાવ્યું. ડેટાબેઝનું નામ આપ્યું આ શોપ ડીબી, અને ઓપન ડેટાબેઝથી પાર્ટ એટલે આ ડેટાબેઝ ક્રિએટ થયો. જેવો ડેટાબેઝ ક્રિએટ થઈ ગયો પછી આપણે ટેબલ ક્રિએટ કરવાના છે. તો ક્રિએટ ટેબલની એક પાછી અલગ મેથડ બનાવી જ્યાં બધા ટેબલ ક્રિએટ થશે. ઓકે, ચલો આખું એકવાર રિપીટ